આજથી વેકેશન પડ્યું મારા કાકાને ઘેર જાઉં. તો જાય લે. મારા કાકાને ઘેર આજથી વેકેશન પડ્યું એટલે જઈએ. લે. એટલે કાકા 200 રૂપિયા વલી લખજો. કયો નંબર ભાઈ? એકો 201. અરે વાગ્યા આવો હન કાકા આવું કહેવાય? આ વલ્લી હે. એટલે વલ્લી એટલે હું આ તમને ના ખબર પડે. કોકી યાર. આ તો 10 રૂપિયા લગાવો ને તો 10,000 રૂપિયા મળે તમારે. નંબર આવી જાય ને તો મારા કાકાને લઈને આવું. હવે કાકાને લઈને આવજો. હારું કર્યોનું પટી ગયું. પેલા જેમ ફોન કરવા દે જઈને દુકાને હતો. હલો હા જે બોલા એટલે કહું કર્યોનું હશે ને તાર દુકાને. હારું યાર હું આવું યાર. હા જલ્દી જ આવું. હા કાકા તમે હા ભત્રીજા વચ્ચો આવ્યો. ચોકને દે આમ જવું કર્યોનું લેવા. કરિયાનું લેવાની જવું 10,000. ચોકન હવે કોણ પેલા વલ્લી લખાઈ કોણ કાકા લે જીએ. હલો ભીખુજી યાર તમારો નંબર ના લાગે. તમે છગ્ગો લગાય તો ટીવી આવી. બીજી અરે વખત ભાઈ. લગાઈ જાય તો તમારે લાગી જાય તો તમારે નસીબ. બોલો કાકા. લગાવજો મારે 10 રૂપિયા ચલાવશે. 10,000 લગાવ. બોલો 500 રૂપિયા લગાવી લો ભત્રીજા. તમારી ઈચ્છા આવી જા પૈસા ને આપ પૈસા વાળ થઈ ગયો. આ તો કાકા લાલચ મેં બરબાદ થઈ જાવ. ઓછા લગાજો. તમે કાકા લગાવો ને. બોલો છે હું લગાવું? તીરી લગાવો અને છગ્ગો લગાવો. ચીલા ચીલાના કેટલા કેટલા લગાવો ભત્રીજા? તીરી ચીલા ખાલું 200 ની તીરી 200 નો છગ્ગો. કોણ ના પડી જાય કાકા? તીરી ને 200 નો છગ્ગો. અને 300 નું હું લગાવું ભત્રીજા? આ 200 લગાવો. છગ્ગો 200 લગાવો. ચીલાનો 200 નો બીજું થઈ જાય ને. હા ના 200 ના તો લગાવ. હોવાનું જ લગાવ. હાથી હોવાનો હારો. હોવાનું કાકા ચોગો લગાવી લા હોવાનું એ ત્યાં અથાણું લઈને આવીએ ને આપણે એ તો ચોકો લગાવો. ચલા વાગે આવશે ભાઈ યાર? હમણાં રીવા ગયા હો અટાનું લઈને આવતા હતા તો આવી જાવ આખો. હા ને ઓહો લે ભત્રીજા બીજા વાલી. આપણે પેલું લગાવી તો પૂછી ભત્રીજા. ભાઈ મને લાગ્યું કે નહીં લાગ્યું? તો ભાઈ ભાઈનો એ નંબર જોઈ લે. લે ભત્રીજા ટિકિટો લે. તમારે કયો નંબર હતો? એક કોણ તમે ચીલાનો લગાતો? કોનો? 200 200 નો તો 20,000 લાગ્યા હતા તમે. ભત્રીજા 20,000 લાગ્યા ભાઈ. લો ભાઈ તમારે 20,000 લગાવો નહીં બીજો ના. હમણાં શું આવ્યું ભાઈ? આવો તમે તમારા ચિઠ્ઠી લાવો. લે. આ તીન છગ્ગો આ 2 લાગ્યા હતા મારે. લાગ્યા તો 200 ના હતા લાખ તો આપવા જો. 2 લાગ્યા યાર. એ 2 લાગ્યા? 4 લાગ્યા તમારે. 200 ના લાખ રૂપિયા જીતી ગયા ડોહા તમે. બા ઓહો યાર ડોહા બા તમે તો હા એમાં બરબાદ કરશો. લાખ રૂપિયા લઈને ગયા. લાખે ભત્રીજા ઓ તાઈ લેવાની ને લિયાલું લિયાલું મને કઈ લઈ આજો. ઓ કરિયા લિયાલું. લો ભાઈ તમારા લાખ રૂપિયા કમ્પ્લીટ ને ગણી લો. મારા કાકા ચીવાન કાકા યાર તું તો યાર બરબાદ કરો છોકરા મને. લે આ ચિઠ્ઠી ફાડ્યા દે નકો કોક બીજો લઈને આપે તો મારે તો યાર બરબાદ થઈ ગયો મને. પૈસા વાળા થઈ જાય આપણે ભત્રીજા. રોપા લગા ના બીજા ઓ વધ ને તને લાખ રૂપિયા નું હમણાં આવતા ને. અભિયાન લગાવી દો. ના બી હાલ તો ના આવી. અભી હાલ તો મારે જવું હવે જવાનું time થઈ ગયો. થઈ જાવ કમ્પ્લીટ. હલો ભીખાજી યાર હું તો બરબાદ થઈ ગયો. આ બધા લગાઈ ગયા હતી. તાનું આવી હતા તાનું. ભાઈ પકડી જાવ. હલો કનુભાઈ રાતે તમારો ફોન આવ્યો તો મકાન વેચવાનું. રોડ થાય છે ડબલ માળનું. તો 10 લાખ રૂપિયા કિંમત આવશે એક. હ આપણે એટલી બધી કિંમત નહીં આવે. હા અરે તો હું પેલા જે ભાઈને લેવાનું નહીં ભાઈને ફોન કરીને પૂછું. હા ને ભત્રીજા અમે હા અરે 10 લાખના 11 લાખ કરી આલે. એનથી ઊંચાની અધર નહીં જાય. ઘર તમે લો. હા અરે હા ભાઈ ઘર લો તમે.
ઘર લવું એવું ને વેચવું એવું દલાલી કરું હું તો તે માર પલોટ પર તમે લો પલટ ઓહો હા પેલા દેખવું પડે 1 વીઘો હો 1 વીઘો ઓહો તે દેખવો ફોટા બોટા હા ફોટો હા દેખો હા ઓહો રોડ તો છે હા રોડ તો કિંમત આવશે કેટલા છે એટલે 1.5 લાખ રૂપિયા જેવું આવશે હું કે ભત્રીજા વેખી મારું 1.5 લાખ રૂપિયા આવશે અને પેલા પોનામાં લગાવ્યા 500 ના 10,000 ડાયરેક્ટ જ એટલે લાખ ના લાખ હાર્યા આપણે પૈસા થઈ જાય પૈસા હાર થઈ જાવ કે આ કાકા જો આ બધા લગાવી દઉં હું જઈ પછી આ કાકા જો પાહો જમીન લઈ લે ને લો તમારો નંબર આલ દો પછી હું તમને ફોન કરું તમારે ઘેર આવવું પડે કાકા તમે શું યાદ હું તો અહીં દલાલી કરું છોકરા તમને ખબર ના પડતા કાકા હતી ખબર પડે હું તમારે ફોન કરું હું યાદ કરી દઉં નામ તમારું બટુકજી હારે ને ભત્રીજા હા તું માર પેલી ગાય ને એના બદલે પેલી ઘાસુ ચૂંટી જા હું પેલા દલાલી ફોન કરવો છે જી હેલો હા કહું દલાલી બોલો કહું પેલો પલોટ હાલવાનો હતો ને મારો ઓહો ભાઈ 1 વીઘા વાળો ઓહો આપણે પેલી ફેન્સી નીકળ આવી જો તાન હો ને હા જલ્દી આવજો હારું યાર હારું પેલા કાકા વાર ફેન્સિંગ કીધી હારી હા ત્યાં કાકા જઈએ અરે જલ્દી આવો પુના ભત્રીજા આ પેલા કાકા કાલવાળા ઓળખ્યા ના કહું હા આવો આવો હા હારી જમીન ઓહો હારી જ જમીન છો હા જમીન હારી તો લાગો હારી જઈ યાર તો ખાલી હે ને કોણથી મારા જરૂર પડી પૈસા ની કરી ઉઠવું પડી તે પૈસા તો લઈને જ આવ્યો હું આપણે કાલે કિંમત કીધી એ જો કેટલા કીધા હતા 1.5 લાખ રૂપિયા કીધા ના પણ બરોબર હે ભત્રીજા 1.5 લાખ રૂપિયા ચાલ ચાલો આ બધા ઘેર ગણીને જ લાવી લાવો લો ગણી લેજો આ તમે તાર લઈ લો પલોટ અને હું કાલ બાલે ને તમને જમીન નોમી કરી આલી બરોબર હા એટલે કાગળે બાગળે લેતા આવજો હા હન હારું જો ભત્રીજા ઓ પેલા લાખ ના અરે 1.5 લાખ બધું ને લગાઈ દઈ હાઉ કેટલી બધા લગાઈ દો ભત્રીજા લગાઈ દેવો આપણે બાપ ને ઓ ભાઈ આ લગાવજો હજુ કાકા પૈસા પડાવી ડોહા ભાયા આ તો તમારી હતું આ બધા લગાવી દે ખાલી 2 વખરા પર બરોબર ને લાગી જા ને લાગી જાય કમાવું રોટાના જો ભત્રીજા તને મોન સાયકલ લઈ આલ બરોબર જીતી ગયો તો આવી હા આવી લઈ આલ આ કાકા જોડે આ સાયકલ આવવાની દવા આ કાકા જોડે લઈ લેવાની લો પૈસા બગો 1.5 લાખ રૂપિયા 1.5 લાખ નહીં લાખ પેલા ના 1.5 લાખ આર્યા 2.5 લાખ રૂપિયા લગાઈ દઉં તામ બોલે હેડા આપણે શું હોય તું બોલે ભૂલી ગઈ છે તું બોલ ખબર પેલું ભત્રીજા એક મેડી તમારે એક શિકાર તીરી હતો ને એક છગ્ગો કે એવું કોક હતું હા તો તીરી લખાવ અને ચોગો મેં ચોગો લગાવવાનું કીધું તું બોને હાથ તીરી બીજું અને આ ભત્રીજાને કેવું ચોગો લખજો એટલું તો ચોગો લખો પોણા તારે કશું લખાવું ના ના તમે લખાય લગા એક પોનું લગા દૂરી લખી દૂરી લખવાનું બિચારી કોઈ લખાઈ સારી લાગે કેટલા થયા કેટલા પોણા થયા 1 2 3 4 પોણા થયા તમારે એક તીરી એક ચોગો ને એક દૂરી છગ્ગો લખો બડો હા ભાઈ એટલા બધા નંબર ના આવે પછી 1 લખો 1 લખો ને છગ્ગો લ્યો કાકા કાલે સાયકલ લઈ લેવાની ને બારજી બારજી ના હમણાં 4 વાગતા જેવા ના આવો બારજી ના પાવો તું જમ રાખી ની પણ આ નહીં પાવ કાકા મારા ભગવાન બહુ માગ્યો જીતતો એ મને કેટલું બધું એને સાયકલ લઈ આલી લે યાર લાવ દો ભાઈ લો લાવ નંબર જોઈ લો હું ખુશી લઉં હા ઉપર ફોન પર ભત્રીજા ગુજામ કરી દે આપણે આઈફોન લાવવાનો ને આપણે અલ્ટા અલ્ટા મેક ઝૂમ થાય ને સુરત દેખાય ને જો ના ફોન લઈ આલ ઉપર હલો ભીખુભાઈ તને લઈ આલું હા સાયકલ આપડે બપોર નંબર લખાયા હતા ને પેલા એક તીરી હતી તીરી આવી
તીરીએ જઈ ડોહાબા એક ચોગો હતો ચોગો નહીં ચોગો જો અને એક સગ્ગો ચેલ્લો ડોહાબા યાર હું યાર તને તો ઓવા યાર હું કોઈ નકલી કહેતા છો વળી આ નંબર ફાડી જા ડોહાબા જ્યો એ ત્યાં લઈ જા આવું તો અમારે રોજ થાતું હોય લઈ જાજી યાર એક તો વગાડવી યાર મને ઉભા તો કઈ હા મારું જીજે ટુ વિસનગર હા જીજે તું